શું તમે પણ પાણીપુરી લવર છો અને તમારું પાણી એકદમ લારીવાળા જેવું નથી બનતું? તો આજે આપણે ઘરે જ બનાવીશું લારીવાળા જેવું ચટપટું સ્પાઇસી પાણી. ચાલો બનાવીએ. તો તેના માટે મિક્સર જારની અંદર આપણે સૌથી પહેલાં ફુદીનો એડ કરશું અને કોથમરીની ડાળી સહિત જ કોથમરી એડ કરી દેવાની છે. થોડું આદું, લસણ, મરચાં અને આઈસ ક્યુબ એડ કરી દેશું. થોડું પાણી ઉમેરીને આ પેસ્ટને આપણે વાટી લેશું. તો ગ્રીન પાણીની પેસ્ટ તૈયાર છે. તો આ પાણીને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે બધા જ ભોજ કંપનીના મસાલા લીધેલા છે, જેમાં શેકેલા જીરા પાવડર, ચાટ મસાલો, મરી પાવડર અને સ્પેશિયલ પાણીપુરીનો મસાલો. આ મસાલાથી એકદમ લારી જેવું જ પાણી બનીને તૈયાર થાય છે. તૈયાર થયેલી પાણીની પેસ્ટને આપણે એક બાઉલમાં ઉમેરશું. તેની અંદર 1 લીટર પાણી ઉમેરી દઈશું. શેકેલા જીરા પાવડર, મરી પાવડર, ધાણા પાવડર, ચાટ મસાલો અને સ્પેશિયલ પાણીપુરીનો મસાલો છે તે આપણે 2 ચમચી ઉમેરી દઈશું. અને પાણી ચટપટું તૈયાર થાય તેના માટે આપણે 1 લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને આ પાણીને 2 કલાક માટે ફ્રીઝરમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. સાથે ભોજ કંપનીની ચપટી હિંગ ઉમેરી દઈશું. પાણી ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો બાફેલા બટેકા લીધા છે, તેની અંદર આપણે બાફેલા ચણા ઉમેરી દઈશું. હવે લારીવાળા જેવી 2 ચમચી લાલ ચટણી ઉમેરી દઈશું, જે આપણે લાલ મરચાં અને લસણમાંથી બનાવેલી છે. ઝીણા સમારેલા ડુંગળી, ધાણા ઉમેરી દઈશું. હવે પાણીપુરીનો મસાલો, શેકેલા જીરા પાવડર અને ચાટ મસાલો ઉમેરી દઈશું. પછી બધી વસ્તુને હાથેથી મિક્સ કરીને મસાલો તૈયાર કરી લેશું. પાણી પણ આપણું ઠંડુ થઈ ગયેલું છે, તો પાણીને આપણે એકવાર ગાળી લેશું, જેથી એક પણ રેસા છે તે આપણા પાણીની અંદર આવે નહીં. અને આ મસાલો છે તેને આપણે ઉમેરી દઈશું, જે આપણે ચટપટો મસાલો તૈયાર કરેલો તેની અંદર. તો આપણે પાણીને ગાર્નિશ કરી લેશું. તો અહીં આપણે લીંબુની સ્લાઇસ ઉમેરીશું, થોડા લીલા ધાણા અને થોડી ઝીણી સમારેલી ડુંગળી, સાથે બુંદી એડ કરી દઈશું. તો ચટપટી પાણીપુરીને એન્જોય કરો. પાણીપુરી બનાવવા માટે આપણે જે મસાલા યુઝ કરેલા છે તે બધા ભોજ કંપનીના છે. જો તમે આ મસાલા ઓર્ડર કરવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી જ માહિતી આપેલી છે, તમે ત્યાં જઈને ઓર્ડર કરી શકો છો. અને મારો કૂપન કોડ યુઝ કરશો તો તમને 17% સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો જરૂરથી ઓર્ડર કરજો. અને રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, ફોલો કરી દેજો. થેન્ક યુ ફોર વોચિંગ.